ના અંતર્ગત મિત્રો એક ભરતી આવેલી છે, એક કરાર આધારિત ભરતી છે. પગાર ધોરણ છે 25,000થી 17,000નું છે. અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ પગાર છે. આગળ જોઈશું. વિવિધ પોસ્ટ છે. 25થી 40 વર્ષની વય મર્યાદા છે લાગુ પડે છે. અમુક પોસ્ટની અંદર 35 વર્ષની વય મર્યાદા છે. લાસ્ટ તારીખની વાત કરું તો 22/11/2020 એ છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં આપણે એપ્લાય કરવાનું રહેશે. મુકાયેલ ભારત સરકારની સંકલિત બાળ સુરક્ષા યોજના હેઠળ નિયામક શ્રી સમાજ સુરક્ષા ખાતા કચેરી ગાંધીનગર પ્રોજેક્ટ એપ્રુવલ બોર્ડ માન્યતા પ્રાપ્ત સરકારી ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ મહીસાગર ખાતે મંજૂરી મળેલ 11 માસ કરાર આધારિત મિત્રો આ ભરતી છે. ફક્ત મહિલા ઉમેદવારો છે એમની માટે જ આ જોબ છે, પણ ખાસ યાદ રાખજો. અને લેખિત અરજી છે મંગાવવામાં આવે છે. પહેલી જગ્યાની વાત કરું તો ઓફિસ ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટની જગ્યા છે, જેની માટે આપને 25,000 વેતન છે મળવાનું છે. આની માટેની લાયકાત શું છે એની વાત કરીએ તો સેકન્ડ ક્લાસ છે. તમારે બેચલર ડિગ્રી ઇન સોશિયલ વર્ક ફોર સોશિયોલોજી સાયકોલોજી કરેલું હોય તો આપ અહીંયા એપ્લાય કરી શકો છો. નેક્સ્ટ મિત્રો વાત કરું તો અહીંયા વય મર્યાદા છે 35 વર્ષની રાખવામાં આવેલી છે. અને કોમ્પ્યુટરનું નોલેજ તમારી પાસે હોવું જોઈએ. ધ્યાન વાત કરીએ મિત્રો આપણે સેકન્ડ પરામર્શક કાઉન્સેલરની ભરતી છે. 17,500ની પગાર ધોરણ મળશે. MS સાયકોલોજી સોશિયોલોજી MSW જેવા અલગ અલગ MSc ઇન હ્યુમન ડેવલપમેન્ટ મિનિમમ 2 years વર્ક એક્સપિરિયન્સ અહીંયા માગવામાં આવેલો છે. વય મર્યાદા 35 વર્ષથી વધુ નહીં. અને જે કામગીરી છે એ કોમ્પ્યુટરનું નોલેજ પણ તમને હોવું જોઈએ. નેક્સ્ટ ભરતીની વાત કરીએ પ્રોબેશન અધિકારી ચાઇલ્ડ વેલફેર અધિકારી કેશ વર્કર 1 જેનો પણ પગાર 17,500 છે. સોશિયલ વર્કની અંદર અથવા તો સોશિયોલોજી સાયકોલોજીની અંદર જેમને બેચલર ડિગ્રી કરેલી છે એમને 35 વર્ષની વય મર્યાદા વધુ ન હોવી જોઈએ અને કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ. નેક્સ્ટ વાત કરીએ મિત્રો તો હાઉસ મધર છે. 11,000 પગાર ધોરણ છે, જેની માટે તમે કોઈ પણ ગ્રેજ્યુએટ હોય તો ચાલી શકો છો. 25 વર્ષથી 40 વર્ષ એની એજ લિમિટ છે. સ્ટોર કીપરમાં એકાઉન્ટન્ટની એક જગ્યા છે, જેની માટેનો પગાર 14,000 છે. માન્ય યુનિવર્સિટી દ્વારા બીકોમની પદવી ધરાવતા હોય અને ટેલીની જાણકારી ધરાવતા હોય તેમજ 1 વર્ષનો અનુભવ હોય તો આપ અહીંયા એપ્લાય કરી શકો છો. હવે જોઈએ ક્યાં તમારે હસ્તલિખિત અરજી મોકલવાની છે તેની વાત અને કેટલાક નિયમો. મિત્રો અહીંયા ઉપરોક્ત જગ્યા 15 દિવસની અંદર તમારે અરજી છે મોકલી દેવાની છે. સ્વલેખિત અરજી શૈક્ષણિક લાયકાત અનુભવ ઉંમરના દાખલા માટે જન્મના આધારપત્ર આ તમામની પ્રમાણિત નકલ રજિસ્ટર પોસ્ટ એડીથી કરવાની છે. અને જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીશ્રીની કચેરી જૂની મામલતદાર કચેરી કમ્પાઉન્ડર લુણાવાડા જિલ્લો મહીસાગર 389230 ના સરનામા ઉપર કરવાની રહેશે. નિયત સમય મર્યાદા બહાર મળેલી મિત્રો અરજી છે સ્વીકાર્ય નથી ગણવાની, એ પણ ધ્યાન રાખજો. અરજી રૂબરૂ સાદી ટપાલ કુરિયર પોસ્ટ દ્વારા દફતરે કરવામાં આવશે. તેમજ અનુભવ અને લાયકાતના આધારે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. અરજીના કવર ઉપર જે તમે પોસ્ટ માટે એપ્લાય કરવા માગતા હો એનું નામ દર્શાવવાનું રહેશે. અરજદાર એકથી વધુ જગ્યા માટે અલગથી અરજી કરવાની છે. તમે જો બધા ક્વોલિફિકેશનની અંદર અરજી કરવા ઈચ્છો છો તો તમારે અલગ અલગ અરજી ઉપર અલગ અલગ એડ્રેસ છે નાખવાનું રહેશે. એટલે કે જે પોસ્ટ માટે તમે અરજી કરો છો એ પોસ્ટની વિગત લખવાની રહેશે. ઉપરોક્ત તમામ કરાર આધારિત જગ્યાઓની ભરતી બાબતે આખરી નિર્ણય છે જિલ્લા પસંદગી મહીસાગરને આધીન રહેશે. આ મિત્રો તમને ખ્યાલ હોવો જોઈએ કે આ ન્યૂઝ ક્યાં ન્યૂઝપેપરની અંદર એડ આવેલી છે. તો અમદાવાદ 6/11/2020ની મિત્રો આ જાહેરાત છે, તો ચોક્કસથી એપ્લાય કરી દેજો. થેન્ક યુ.